કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. બાયોસ્ટેટિસ્ટિક્સ એન્ડ રિસર્ચ મેથોડોલોજી સબ્જેક્ટનું ઇન્ટ્રોડક્શન પાર્ટ 1 માં જોયું. ધેન યુનિટ 1 ઇન્ટ્રોડક્શન કે જેમાં બે ટર્મ સ્ટેટિસ્ટિક્સ અને બાયોસ્ટેટિસ્ટિક્સ એ પાર્ટ 2 અને પાર્ટ 3 માં કવર કરેલી. ધેન પાર્ટ 4 માં ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનની વેરિયસ ટર્મ્સ કવર કરેલી હતી અને પાર્ટ 5 માં frequency distribution એટલે કે what is frequency distribution, then purpose of frequency distribution, and then types of frequency distribution according to class interval, and then types of class interval એ કવર કરેલું હતું. આપે હજુ સુધી પાર્ટ 1 2 3 4 5 ના જોયો હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. અને આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરો કે જેથી નવો વિડીયો અપલોડ થતા જ સૌથી પહેલા નોટિફિકેશન તમને મળી જાય. નાઉ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનમાં જ આગળ વધવાનું છે. નેક્સ્ટ છે ટાઈપ્સ ઓફ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. તો તમને એમ થશે ટાઈપ્સ તો આપણે જોયા પણ એ ટાઈપ્સ એકોર્ડિંગ ટુ ક્લાસ ઇન્ટરવલ હતા. નાઉ ટાઈપ્સ ઓફ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન કે જેમાં બે ટાઈપ હોઈ શકે છે, ગ્રુપ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન એન્ડ અનગ્રુપ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. એટલે શું થાય તો ચાલો જોઈએ શું થાય. ફર્સ્ટ છે ગ્રુપ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન એટલે કે વેરિયેબલ્સ કન્ટિન્યુઅસ ટાઈપના હોય, જેમ કે એજ છે, સેલરી છે, તો એ વેરિયેબલ્સ માટે જે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન આવશે એ ગ્રુપ ટાઈપ ઓફ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન હશે. તો ઘણા બધા મેઝર્સ હોય કે જે ડેટા કલેક્શનમાં કન્ટિન્યુઅસ સ્કેલમાં લેવાતા હોય, જેમ કે બોડી ટેમ્પરેચર છે, વેઇટ છે, સ્કોર છે અને ટાઈમ છે. એનું મેઝરમેન્ટ થતું હોય એ યુઝિંગ કન્ટિન્યુઅસ સ્કેલ ટાઈપમાં મેઝરમેન્ટ થતું હોય. તો એ ડેટા માટેનું જે ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન આપણે પ્લોટ કરીએ દેટ ઇઝ ગ્રુપ્ડ ટાઈપ ઓફ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. હવે એમાં જે પણ ડેટા છે એ બધાને આપણે ડિવાઈડ કરી શકીએ છીએ ઇન્ટુ નંબર ઓફ ગ્રુપ્સ, અથવા તો તમે એને ક્લાસીસમાં ડિવાઈડ કરી શકો છો, રાઈટ? ધેટ ઇઝ ક્લાસ ઇન્ટરવલ. ફોર એક્ઝામ્પલ ગ્રુપ્ડ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. તો એ જે ગ્રુપ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન હોય એમાં તમે ડેટાને ક્લાસ ઇન્ટરવલ અથવા તો ગ્રુપના ફોર્મમાં ડિવાઈડ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ કે ફેમિલીની ઇન્કમ આપેલી છે એ થયું આપણું વેરિયેબલ. વેરિયેબલ એટલે શું થાય એ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનના ટર્મ વાળા વિડીયોમાં કવર કરેલું છે. જો આપણે હજુ સુધી એ વિડીયો ના જોયો હોય તો સૌથી પહેલા એ વિડીયો જુઓ અને એના પછી આ વિડીયો જોશો તો તમને ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનમાં જે પણ ટર્મ આવે છે એ બધાનો મીનિંગ ઇઝીલી સમજાશે. એટલા માટે તમે વિડીયોમાં જે પણ ટર્મ યુઝ થશે એને ઇઝીલી સમજી શકો છો. તો ફેમિલી ઇન્કમ એ વેરિયેબલ થયું. દેન નંબર ઓફ પર્સન આપેલા છે અને એના પર્સન્ટેજ આપેલા છે. હવે જેમ કે ઇન્કમ બિલો 20,000 છે કે 20,000 થી ઓછી ઇન્કમ કેટલા લોકોની છે, તો કે ભાઈ 14 લોકો છે કે જેની ઇન્કમ 20,000 થી ઓછી છે. હવે 20,001 થી 30,000, તો એના માટે આગળનો વિડીયો જોયો હશે ને તો તમને અહીંયા તરત લાઈટ થઈ જશે કે આ જે ક્લાસ ઇન્ટરવલ છે એ કેવો છે, ઇન્ક્લુઝિવ ક્લાસ ઇન્ટરવલ, કે જેમાં શું થશે અપર લિમિટ ઇન્ક્લુડ થશે, રાઈટ? તો જે 20,000 નો ડેટા હોય એ ફર્સ્ટમાં જ કવર થઈ જશે. 20,001 થી 30,000 ની ઇન્કમ કોની છે, તો કે ભાઈ 6 લોકોની ઇન્કમ છે 20,001 થી લઈને 30,000 માં આવે છે. એવી રીતે 30,001 થી લઈને 40,000 ની ઇન્કમ 7 લોકોની છે, રાઈટ? એવી રીતે વેરિયસ ડેટા આપેલો છે. તો આ સૌથી પહેલા તો તમને એ ખબર પડી ગઈ કે અહીંયા જે ક્લાસ ઇન્ટરવલ છે કેવો છે, ઇન્ક્લુઝિવ ટાઈપનો, એટલે કે એમાં અપર લિમિટ ઇન્ક્લુડ થશે. કેવી રીતે યાદ રાખવાનું, કેમ કે નેક્સ્ટમાં આગળવાળી વેલ્યુ રિપીટ નથી થતી, તો આ જે પણ ડેટા છે એ તમારે અહીંયા જ ઇન્ક્લુડ કરી દેવાનો થશે કે ભાઈ 20,000 ની ઇન્કમ છે તો એ ફર્સ્ટ ડેટામાં જ ઇન્કમ કવર થઈ જશે. સેકન્ડ ડેટામાં તો 20,001 થઈ ગયું છે તો એટલા માટે શું થઈ ગયું, ઇન્ક્લુડ કરી અપર લિમિટને, એટલે ઇન્ક્લુઝિવ ટાઈપ ઓફ ક્લાસ ઇન્ટરવલ થઈ ગયો. તો આ શું થયું, ગ્રુપ્ડ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન, કે તમે વેરિયેબલને ક્લાસ ઇન્ટરવલમાં કવર કરી શકો છો, એને ગ્રુપના ફોર્મમાં લખી શકો છો. અને આ શું થયું, ઓપન એન્ડ ક્લાસ ઇન્ટરવલ. સેકન્ડ વન છે અનગ્રુપ્ડ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. તો ઘણા કેટેગરીકલ ડેટા હોય કે જેની માટે અનગ્રુપ ટાઈપ ઓફ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ટર્મ યુઝ થતી હોય. હવે આ ટાઈપની ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનમાં કેવું થશે, જે પણ ટેબલ ફોર્મ કરવામાં આવે એમાં જે પણ પર્ટિક્યુલર વેરિયેબલ માટે ડેટા લીધેલો છે એ બધી ન્યુમેરિકલ વેલ્યુઝ ડિસ્પ્લે થશે, રાઈટ?
that is ungrouped frequency distribution. હવે આ ટાઈપનું frequency distribution એટલે કે ungrouped frequency distribution છે એ discrete data માટે કવર થશે rather than continuous data. તો આ ટર્મ જોઈને તમને આગળનો વિડિયો યાદ આવી જવો જોઈએ કે discrete એટલે શું, કોનો ટાઈપ છે, frequency distribution નો. જો ક્લાસ ઇન્ટરવલ ઇન્ક્લુડ ના થયેલું હોય, ઇન્ડિવિજ્યુઅલ ડેટાના ફોર્મમાં ટેબલનું ફોર્મ થશે તો એ થઈ ગયું discrete type of frequency distribution. અને જો ક્લાસ ઇન્ટરવલ ઇન્ક્લુડ થશે that is continuous frequency distribution. આ બંને ટર્મને આગળના વિડીયોમાં કવર કરેલી છે એક્ઝામ્પલ સાથે. જો આપણે હજુ સુધી એ વિડીયો ના જોયો હોય તો એ વિડીયો જોઈ લેવો. ફોર એક્ઝામ્પલ, gender, ethnicity, marital status, diagnostic category of study subject and value obtained from the measurement of variables. આ બધા ડેટા છે એ discrete type of data હશે અને એમાં ungrouped frequency distribution ફોર્મ થશે. એક્ઝામ્પલ, વેરિયેબલ લીધા છે જેન્ડરમાં, તો વેરિયેબલ કયા હોય, મેલ હોય અને ફિમેલ હોય. 19% મેલ છે અને 22% છે એ ફિમેલ છે. Then marital status, તો એમાં સિંગલ હોય, મેરીડ હોય, ડાયવોર્સ્ડ હોય અને વિડોડ હોય. તો 4% સિંગલ છે, 32 મેરીડ છે, 4 ડાયવોર્સ્ડ છે and 1 છે એ વિડોડ છે. And types of family, ન્યુક્લિયર ફેમિલી એન્ડ જોઈન્ટ ફેમિલી. તો 19 ફેમિલી છે કે જે ન્યુક્લિયર છે, જ્યારે 22 ફેમિલી છે કે જોઈન્ટ ફેમિલી છે. તો અહીંયા તમે શું જોઈ શકો છો કે વેરિયેબલ છે કેવા છે, ઇન્ડિવિજ્યુઅલ છે, રાઈટ. આ વેરિયેબલનો તમે ક્લાસ ઇન્ટરવલ લઈ શકો, ના લઈ શકીએ ને. આ ડિસ્ક્રીટ ટાઈપ ઓફ ડેટા છે તો એના માટે શું થશે, અનગ્રુપ્ડ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન છે એ યુઝ થશે, અથવા તો એને શું કહેવાય, ડિસ્ક્રીટ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. સમજાણું? એવા ડેટાનો વેરિયેબલ કે જેને તમે ક્લાસ ઇન્ટરવલમાં ફોર્મ કરી શકો છો, એનું ગ્રુપ બનાવી શકો છો, તો એ થઈ જશે ગ્રુપ્ડ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. એવા ડેટા છે કે જેના વેરિયેબલ્સનું તમે ક્લાસ ઇન્ટરવલ નથી કરી શકતા, ગ્રુપિઝમ નથી કરી શકતા, રાઈટ, એને ગ્રુપ ફોર્મમાં તમે નથી લખી શકતા, તો એ થઈ જશે ડિસ્ક્રીટ ટાઈપ ઓફ ડેટા અને એ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન કેવું થશે, અનગ્રુપ્ડ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. Then percentage distribution or cumulative frequency. Percentage distribution indicate percentage of sample whose scores fall into a specific group and the number of scores in that group. Percentage એટલે એ ગ્રુપનો જે પણ સ્કોર છે એનો તમે પર્સન્ટેજ લ્યો તો એ શું થઈ ગયું, percentage distribution. For comparing the present data with finding from other studies that have different sample sizes. તો percentage distribution ક્યાં યુઝ થશે? માનો કે તમે જે પણ ડેટા લીધો છે એ ડિફરન્ટ સેમ્પલ સાઇઝીસમાંથી તમે ફાઇન્ડ આઉટ કરેલો છે, રાઈટ, બીજી સ્ટડીઝમાંથી એ ડેટા કલેક્ટ કરેલો છે, તો એને કમ્પેરિઝન કરવું છે, એના માટે પર્સન્ટેજ ડિસ્ટ્રીબ્યુશન યુઝ થશે. અને આમાં શું થશે, આ એવા ટાઈપનું પર્સન્ટેજ ડિસ્ટ્રીબ્યુશન છે કે જેમાં પર્સન્ટેજીસ અને એ સ્કોરના જે પણ ફ્રીક્વન્સી છે એ સમ થશે એન્ડ ટોપ ઓફ ટેબલથી બોટમ ઓફ ટેબલમાં એ મૂવ થશે. તો એટલા માટે જે બોટમ કેટેગરી હશે એમાં ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી છે એ ઇક્વિવેલન્ટ હશે ટુ ધ સેમ્પલ્સ અને એના ક્યુમ્યુલેટિવ પર્સન્ટેજ કેટલા હશે, 100. તો અહીંયા પર્સન્ટેજ, ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી અને ક્યુમ્યુલેટિવ પર્સન્ટેજની કેલ્ક્યુલેશન માટે એક ટેબલ આપેલું છે. એક્ઝામ્પલ છે કે જેમાં સ્કોર આપેલો છે અને એની ફ્રીક્વન્સી આપેલું છે. આ બંને ડેટા આપેલા છે જેના પરથી પર્સન્ટેજ, ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી અને ક્યુમ્યુલેટિવ પર્સન્ટેજને કેલ્ક્યુલેટ કરવાનું છે. તો ચાલો જોઈએ. વેરિયસ સ્કોર આપેલો છે 1, 3, 4, 5, 7, 8 અને 9 કે જેની ફ્રીક્વન્સી આપેલી છે 4, 6, 8, 14, 8, 6 અને 4. તો જો તમે આ બધી ફ્રીક્વન્સીનો ટોટલ કરશો તો એ ટોટલ થશે 50. ઓકે, કેલ્ક્યુલેટ કરી જોજો. ટોટલ ફ્રીક્વન્સી આપેલી છે તેના પરથી તમે પર્સન્ટેજની કેલ્ક્યુલેશન કરી શકો છો. કેવી રીતે? ત્રિરાશિ મૂકવાની છે કે 50 એમાં 4, તો પર્સન્ટેજ કેટલામાં હોય, 100માં, તો 100માં કેટલા થશે, રાઈટ, એ રીતે કેલ્ક્યુલેશન કરવાની છે. જેમ કે ટોટલ ફ્રીક્વન્સી કેટલી છે 50, તો 50માં 4, તો 100માં કેટલા થશે. ત્રિરાશિ મુકતા આવડતી જશે તમને લોકોને એની કેલ્ક્યુલેશન કેવી રીતે થાય, રાઈટ. આ બંનેનો ગુણાકાર અને છેદમાં આવશે 50, તો 50 into 2 એટલે 100 થાય. તો શું આન્સર આવશે, 8 શું થશે, પર્સન્ટેજ. આ રીતે તમે
બધાના પર્સન્ટેજની કેલ્ક્યુલેશન કરી શકો છો. એવી રીતે 50 એ 6 તો 100 એ કેટલા 12%, 16, 28, 16, 12 અને 8. ઓકે, તો પર્સન્ટેજની કેલ્ક્યુલેશન સમજાઈ ગઈ કેવી રીતે કરવાની છે. નાઉ ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સીની કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાની છે. તો ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સીમાં ફર્સ્ટ ડેટા એઝ ઇટ ઇઝ રહેશે, ધેટ ઇઝ 4. ફ્રીક્વન્સીનો ફર્સ્ટ ડેટા શું છે 4 છે, તો એઝ ઇટ ઇઝ રહેશે. ધેન ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સીમાં ફર્ધર કેલ્ક્યુલેશન કેવી રીતે થશે, આ 4 પ્લસ 6 તો શું થઈ જશે 10, અહીંયા 10 આવશે. ઓકે, then 10 પ્લસ 8 એટલે કેટલા આવી જશે 18 આવશે. 18 પ્લસ 14 એટલે 32 થશે. 32 પ્લસ 8 એટલે 40. 40 પ્લસ 6 એટલે 46 અને 46 પ્લસ 4 એટલે કેટલા થઈ જશે 50. આપણે આગળ થિયરીમાં જોયું એવી રીતે ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી છે એ ટોટલ ફ્રીક્વન્સી જેટલી થઈ જશે. કેટલી થઈ 50 ટોટલ ફ્રીક્વન્સી છે, તો ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સીમાં લાસ્ટ ડેટા આવી ગયો 50. હવે ક્યુમ્યુલેટિવ પર્સન્ટેજ, તો એની કેલ્ક્યુલેશન કેવી રીતે થશે, એમાં પણ સેમ ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સીની કેલ્ક્યુલેશન ફ્રીક્વન્સીનો યુઝ કરીને કરી છે, એવી રીતે ક્યુમ્યુલેટિવ પર્સન્ટેજમાં કોનો યુઝ થશે, પર્સન્ટેજનો. એમાં ફર્સ્ટ ડેટા એઝ ઇટ ઇઝ આવી જશે 8, then 8 plus 12 એટલે 20, 20 plus 16 એટલે 36, 36 plus 28 64 plus 16 80 plus 12 92 and plus 8 એટલે થઈ જશે 100. તો આગળ આપણે થિયરીમાં શું જોયું એ તમને હવે સમજાઈ જશે કે બોટમ કેટેગરી would have a cumulative frequency equivalent to sample size. જે ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સીની લાસ્ટ વેલ્યુ છે એ સેમ્પલ સાઇઝ જેટલી હશે. ટોટલ ફ્રીક્વન્સી કેટલી હતી 50, તો ફાઇનલ જે ડેટા મળ્યો એ તમને ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સીમાં કેટલો મળ્યો 50 મળ્યો, અને ક્યુમ્યુલેટિવ પર્સન્ટેજ છે કેટલા થશે 100 થશે. તો અહીંયા આવે છે 100, રાઈટ. ધેન નેક્સ્ટ ટાઈપ છે બાયવેરિએટ એન્ડ મલ્ટીવેરિએટ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. તો કોને કહેવાય બાયવેરિએટ અને કોને કહેવાય મલ્ટીવેરિએટ. ઇફ ધ નંબર ઓફ વેરિયેબલ ઇઝ 2, વેરિએટ એટલે કે વેરિયેબલ ઉપર ડિપેન્ડ કરે છે. જો વેરિયેબલ છે એ ઓન્લી 2 હશે તો એને કહેશું બાયવેરિએટ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન, એન્ડ if the number of variable is more than 2 then it is multivariate frequency distribution. એના નામમાં જ એની ડેફિનેશન આવી. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે, એક વેરિયેબલ છે એજ અને સેકન્ડ વેરિયેબલ છે સેલરી. તો ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન આપેલું છે એજ અને સેલરીનું, એટલે કે 20 to 30 યર્સના જેટલા પર્સન છે એની સેલરી પર મંથ આપેલી છે કે 10,000 to 15,000 માં કેટલા પર્સન છે, તો કે 10% છે કે જેની 20 to 30 યર્સની એજ છે, જેની સેલરી 10,000 to 15,000 છે. ઓકે, એવી રીતે 15,000 થી 20,000 માં 20 થી 30 વર્ષના 7 લોકોની સેલરી આવે છે, અને 20 થી 30 વર્ષવાળા કોઈ એવા પર્સન નથી કે જેની સેલરી 20,000 થી 25,000 હોય. સમજાઈ ગયું? આ રીતે ડેટા આપેલો છે. એ રીતે સેમ કે 30 થી 40 વર્ષના લોકો માટે એવા 15 લોકો છે જેની ઉંમર 30 થી 40 વર્ષની છે, એની સેલરી 10,000 થી 15,000 ની વચ્ચે છે. જ્યારે 8 લોકોની સેલરી 15,000 થી 20,000 વચ્ચે છે, અને 5% એવા છે કે જેની સેલરી 20 to 25,000 ની વચ્ચે આવે છે. એવી રીતે સિમિલરલી ડેટા આપેલો છે. ઓકે, સમજાઈ ગયું કેવી રીતે ડેટા આપેલો છે બે વેરિયેબલ્સ માટેનો, રાઈટ? ધેટ ઇઝ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન ઓફ એજ એન્ડ સેલરી. આ જ ડેટામાંથી માનો કે મારે કોઈ કન્ડિશન એપ્લાય કરવી છે, તો કન્ડિશનલ ડિસ્ટ્રીબ્યુશન આપેલું છે ઓફ એજ ફોર પર્ટિક્યુલર સેલરી. સેલરી એક પર્ટિક્યુલર ફિક્સ કરી લીધી કે આ જ સેલરીની વાત કરીશું, બીજી કોઈ સેલરી નહીં. આ જ સેલરીમાં કેટલા વર્ષના લોકો આવે છે, તો એક ડેટા લીધો કે 15,000 થી 20,000 ની વચ્ચે આ જ પર્ટિક્યુલર સેલરીમાં એજનું ડિસ્ટ્રીબ્યુશન કેવી રીતે થાય છે. તો 20 થી 30 વર્ષના કેટલા લોકો હતા 7, એ રીતે 30 થી 40 વર્ષવાળા 8 લોકો, 40 થી 50 વર્ષવાળા 15 લોકો, અને 50 થી 60 વર્ષવાળા કેટલા છે 2 લોકો, કે જેની સેલરી પર મંથ 15,000 થી 20,000 ની વચ્ચે છે. તો આ શું થયું? કન્ડિશનલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ એજ. ડિસ્ટ્રીબ્યુશન કોનું? એજનું, ફોર
પર્ટિક્યુલર સેલરી. એવી રીતે અનધર કન્ડિશનલ ડિસ્ટ્રીબ્યુશન આપણે લઈ શકીએ સેલરી માટેનું, કે કન્ડિશનલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ સેલરી ફોર પર્ટિક્યુલર એજ, કે ભાઈ 30 થી 40 વર્ષના લોકોની સેલરીનું ડિસ્ટ્રીબ્યુશન કઈ રીતે હોઈ શકે. તેમાં 15 લોકો છે જેની સેલરી 10 થી 15,000 વચ્ચે છે, 8 લોકો છે જેની સેલરી 15 થી 20,000 વચ્ચેની છે, 5 લોકો એવા છે કે જેની સેલરી 20 થી 25,000 ની વચ્ચે છે. પણ આ લોકોની એજ ફિક્સ થઈ ગઈ, રાઈટ? તો પર્ટિક્યુલર આ એજ માટે સેલરીનું ડિસ્ટ્રીબ્યુશન, તો એ કન્ડિશનલ ડિસ્ટ્રીબ્યુશન થયું સેલરીનું ફોર પર્ટિક્યુલર એજ. તો આ હતા વેરિયસ ટાઈપ્સ ઓફ ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશન. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને વધુને વધુ તમારા સ્ટડી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.